નહીં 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 નહીં, દ્રાક્ષ ખાવાથી મને શરદી થઈ જાય છે. આ માન્યતા સાવ ખોટી છે કે દ્રાક્ષ ખાવાથી શરદી થાય છે. ઇનફેક્ટ દ્રાક્ષ ખાવાથી અસ્થમા જેવા લંગ ડિસઓર્ડરને પણ ક્યોર કરી શકાય છે. દ્રાક્ષમાં રહેલા ક્વર્સેટિનથી મ્યુકસ એટલે કે આપણો જે કફ છે એ પતલો થાય છે અને શરીરમાંથી એલિમિનેટ બહુ ઇઝીલી થઈ શકે છે. એટલે આપણા શરીરમાંથી કન્જેશન ઓછું થાય છે અને ઇન્ફ્લામેશન પણ ઓછું થાય છે. આ સિવાય એક રિસર્ચ અકોર્ડિંગ દ્રાક્ષમાં ફાઇટોકેમિકલ્સ હોય છે કે જે આપણી ઇમ્યુનિટીને વધારે છે અને ઇમ્યુનિટી વધવાથી આપણે બીમાર પણ બહુ ઓછા પડીએ છીએ. અને આ સિવાય દ્રાક્ષ એ વસંત ઋતુમાં આવે છે અને અકોર્ડિંગ ટુ આયુર્વેદ શિયાળામાં જે કફ સંચય થાય છે એ હવે આ વસંત ઋતુમાં આ કફ પ્રકોપિત અવસ્થામાં આવે છે. એટલે કે આ સિઝનમાં દ્રાક્ષ ખાવાથી કફ જે છે એ એકદમ પતલો બનીને બહાર એલિમિનેટ થઈ શકે છે. એટલે કન્જેશન પણ ઓછું થાય છે અને વધારાનો કફ પણ બહાર આવી શકે છે. તો જે લોકોને એવું લાગે છે કે દ્રાક્ષ ખાવાથી એમને કફ થાય છે તો એમને મારે એટલું જણાવવું છે કે તમારા શરીરમાં ઓલરેડી ક્યાંક ને ક્યાંક કન્જેશન હતું, ક્યાંક ને ક્યાંક કફ હતો જે હવે આ દ્રાક્ષ ખાવાથી બહાર એલિમિનેટ થઈ ગયો છે. તો યુ શુડ બી થેન્કફુલ ટુ ધ ગ્રેપ. તો હવે દ્રાક્ષ ખાવાથી શરદીની ચિંતા કરવાની જરૂર નથી. અને આ ઇન્ફોર્મેશન વધારે લોકોને શેર કરો, કેમ કે એક આવી ખોટી માન્યતાથી દ્રાક્ષના કેટલા બધા ફાયદા આપણે લેતા ચૂકી જઈએ છીએ. આ વાત ખબર નહોતી ને, તો લાઈક કરો અને શેર કરો.